પનીર ચીલી ચીઝ ટોસ્ટ બનાવવાની રીત। સૌપ્રથમ આપણે 200 ગ્રામ પનીર લઈશું। તેમાં 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી દહીં, હાફ ટીસ્પૂન મરી પાવડર, હાફ ટીસ્પૂન જીરું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન સંચર પાવડર નાખી બરાબર મિક્સ કરી લેવું। બધા પનીરને મસાલો લાગી જાય તે રીતે બરાબર મિક્સ કરવું। આ રીતે બધા પનીર પર મસાલો લાગી ગયો છે। હવે તેમાં 2 ચમચી બટર નાખી ફરીવાર બધું મિક્સ કરી લેવું। ત્યારબાદ હવે આપણે તેમાં સ્મોક આપવાનો છે, એટલે તેમાં 1 વાડકી કાં તો ડીશ મૂકી તેમાં સળગેલો કોલસો મૂકી તેના પર બટર અથવા તો ઘી નાખીને તેને ઢાંકીને સ્મોક આપવાનો છે। આ સ્મોક આપણે જ્યાં સુધી બધી વરાળ બેસી ના જાય ત્યાં સુધી આપણે એને આપવાનો છે। આપણે ગ્રેવી બનાવવા માટે ગેસ ઉપર એક પેન મૂકીશું। તેમાં 2 ચમચી તેલ, 1 ચમચી બટર, બટર અને તેલ થોડું ગરમ થાય એટલે એમાં 2 ઝીણી સમારેલી ડુંગળી નાખીશું। હવે તેને થોડું શેકાવા દેવાનું છે। ત્યારબાદ હવે 1 ચમચી લસણની પેસ્ટ નાખવાની છે। બધું મિક્સ કરી આછા ગુલાબી રંગનું થાય ત્યાં સુધી શેકાવા દેવાનું છે। હવે આપણા આછા ગુલાબી રંગની ડુંગળી અને લસણ બંને શેકાઈ ગયા છે। હવે તેમાં 1 બાઉલ ટમેટો પ્યુરી નાખવાની છે। ત્યારબાદ ટામેટાં ચડી ન જાય ત્યાં સુધી એને કૂક કરવાનું છે। વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે। ફરી એક વખત આપણે હલાવી લઈશું। ટામેટાનું બધું પાણી બળી ના જાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે। હવે તેમાં મસાલા કરવાના છે। તેમાં 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ગરમ મસાલો નાખી બધું બરાબર મિક્સ કરી લો। હવે તેને તેલ છૂટે નહીં ત્યાં સુધી કૂક કરવાનું છે। હવે તેમાં 1 ચમચી મલાઈ નાખીશું। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે। બધું મિક્સ કરી ફરી વખત આપણી ગ્રેવી કટ ના થાય ત્યાં સુધી એને કૂક કરવાની છે।
આવી આપણી ગ્રેવી થોડી થોડી ઘટ થવા માંડી છે. હવે તેમાં કસૂરી મેથી, અને ધાણા ભાજી નાખી બરાબર મિક્સ કરી ફરીવાર થોડીવાર થવા દેવાની છે. આ ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે પનીર ચેક કરી લઈએ. તેમાંથી કોલસો નીકાળી દેવાનો છે. એક વખત પર બધું બરાબર મિક્સ કરી લેવાનું. ત્યારબાદ તેમાં સમારેલી ડુંગળી, કેપ્સિકમ અને મકાઈના દાણા નાખી બધું બરાબર મિક્સ કરી લેવાનું. આ આપણું પનીરનું મિક્સર તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ બ્રેડની બ્લેક સ્લાઇસ લઈ તેની સાઈડ કટ કરી લેવાની છે. સાઈડ કટ થઈ ગયા બાદ એક બ્રેડ લઈ તેને સૌ પહેલાં વણી લેવાનું છે. ત્યારબાદ બીજું બ્રેડ લેવાનું છે, તેને પણ વણી લેવાનું છે. હવે તેના પર બટર લગાવી ચારેય બાજુ બરાબર બટર લગાડી દેવાનું છે. હવે તેના પર ચીઝ સ્લાઈસ મૂકવાની છે. ત્યારબાદ બીજું બ્રેડ વણેલું હતું તે ઉપર મૂકી બરાબર પ્રેસ કરીને બટર લગાડવાનું છે ઉપર. ચારે બાજુ બધું બરાબર બટર લગાડી દેવાનું છે. ત્યારબાદ આપણે જે ગ્રેવી તૈયાર કરેલી હતી તે સ્પ્રેડ કરવાની છે. હવે તેના પર ચીઝ છીણી લેવાની છે. હવે આપણે જે પનીરનું સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ મૂકવાનું છે. ત્યારબાદ ફરીવાર ઉપર ચીઝ છીણી લેવાનું છે. હવે આપણે તેને ગરમ તવી પર બટર લગાડીને શેકાવા મૂકીશું. ઢાંકીને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દઈશું. આ આપણો ટોસ્ટ તૈયાર થઈ ગયું છે. હવે તેને કટ કરીને સર્વ કરીશું.